नमस्कार विद्यार्थी मित्रों, घरशाला बुनियादी शिक्षण विभाग संचालित ऑनलाइन वर्गोनी यूट्यूब चैनल में हूँ वैशाली वाघेला आप सौने फरीथी आवकारू छूँ। तो विद्यार्थी मित्रों, आपणे सौनी आसपास विषय में पाठ एक मजानी इंद्रिओ में छेल्ले जुदा जुदा प्राणियोंनी सूंघवानी इंद्रिओ विषे शीख्युं हतुं। तो आजे आपणे जुदा जुदा पक्षीओनी जोवानी इंद्रिओ विषे शीखीशुं। तो चालो जोईए, एवा पक्षीनुं नाम लखो जेने माणसनी जेम आगळनी तरफ आँखो होय छे। विद्यार्थी मित्रों, तमारे एवा पक्षीनुं नाम विचारवानुं छे कि जेने माणसनी जेम आगळनी तरफ आँखो होय छे। जो तमे विचारशो तो तमने बधाने एक नाम मगजमां आवशे, ए छे घुवड। आव्युं ने विद्यार्थी मित्रों? हाँ, घुवडने पण माणसनी जेम आगळनी तरफ आँखो होय छे। त्यार पछी आपणने पूछ्यू छे कि एवा पक्षीओना नाम लखो जेने माथानी बाजुओ पर आँखो होय छे, तेमनी आँखोनुं कद तेमना माथाना कद करता केवुं छे। त्यार पछी आपणने एवुं पूछ्यू छे कि आपणे एवा पक्षीओना नाम आपवाना छे कि जेने माथानी बंने बाजु आँखो होय छे અને તેમની આંખોનું કદ તેના માથાના કદ કરતાં કેવું હોય છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયેલા મોટાભાગના પક્ષીઓને માથાની બાજુ પર આંખો હોય છે અને તેમની આંખોનું કદ તેમના માથાના કદ કરતાં નાનું હોય છે। ઉદાહરણ તરીકે જોઈએ તો ચકલી, કબૂતર, પોપટ, કાબર આ બધા જ પક્ષીઓને માથાની બાજુ પર આંખો હોય છે। તેમજ તમે જાણતા હોય તેવા બીજા પક્ષીઓના પણ નામ લખી શકો છો કે જેને માથાની બાજુઓ પર આંખો હોય છે। ત્યારબાદ મેં તમને પહેલાં જણાવ્યું તેમ મોટાભાગના પક્ષીઓને માથાની બાજુ પર આંખો હોય છે, તેમની આંખો એક જ સમયે બે અલગ વસ્તુઓ જોઈ શકે છે। જ્યારે તે સીધું જુએ ત્યારે બંને આંખો એક જ વસ્તુ પર કેન્દ્રિત થાય છે। તમે જોયું હશે કે પક્ષીઓ ઘણી વખત તેમની ગરદન હલાવે છે। શું તમે જાણો છો કે પક્ષીઓ આવું કેમ કરે છે? ઘણા પક્ષીઓની આંખો સ્થિર હોય છે અને હલનચલન કરી શકતી નથી, તેથી પક્ષીઓને આજુબાજુ જોવા માથું હલાવવું પડે છે। ઘણા પક્ષીઓની આંખો સ્થિર હોય છે, તેઓ આપણી જેમ ઉપર નીચે કે આજુબાજુ જોઈ શકતા નથી, માટે તેઓને ઉપર નીચે કે આજુબાજુ જોવા માટે પોતાની ગરદન હલાવવી પડે છે। ત્યારબાદ એક પ્રવૃત્તિ આપેલી છે, એક અથવા બંને આંખોથી જોવું। તમારી જમણી આંખ બંધ કરો અથવા તમારા હાથથી ઢાંકી દો। તમારા મિત્રને તમારી જમણી બાજુ થોડા અંતરે ઊભા રહેવા કહો અને તેને કોઈ પ્રવૃત્તિ કરવા કહો, જેવું કે હાથ હલાવવું, માથું હલાવવું વગેરે। ત્યારબાદ તમે તમારા મિત્રની પ્રવૃત્તિ ગરદન હલાવ્યા વગર જોઈ શકો છો, એટલે કે તમારે તમારી ગરદન હલાવ્યા વગર તમારો મિત્ર જે પ્રવૃત્તિ કરે છે તે તમે જોઈ શકો છો, તે તમારે કહેવાનું છે। પછી છે, હવે તમારા મિત્રની પ્રવૃત્તિ બંને આંખોથી ગરદન હલાવ્યા વગર જોવા પ્રયત્ન કરો, એટલે કે તમારે ગરદનને સીધી જ રાખવાની છે અને તમારો જે મિત્ર છે તેની જે પ્રવૃત્તિ છે એને જોવાની છે। તો તમે જોઈ શકો છો કે કેમ, એક અથવા બંને આંખોથી જોવામાં શું તફાવત છે? અહીંયા તમને તફાવત પૂછ્યો છે કે એક અથવા બંને આંખોથી જોવામાં શું તફાવત છે। તો તમને આ પ્રવૃત્તિ દરમિયાન થયેલો અનુભવ તમારે આ તફાવતમાં કહેવાનો છે। ત્યારબાદ એક બીજી પ્રવૃત્તિ આપેલી છે કે હવે નાનો બોલ અથવા સિક્કો ઉછાળો અને પકડવાનો પ્રયત્ન કરો। આ જ ક્રિયા બંને આંખો ખુલ્લી રાખીને કરવા પ્રયત્ન કરો, પછી એક આંખ બંધ કરો અને પકડવાનો પ્રયત્ન કરો। તે પકડવાનું ક્યારે સહેલું પડે છે? એટલે તમને અહીંયા એક પ્રવૃત્તિ આપી છે જેમાં તમારે નાનો બોલ કે સિક્કો ઉછાળવાનો છે। પહેલાં તમારે બંને આંખો ખુલ્લી રાખીને આ પ્રવૃત્તિ કરવાની છે, ત્યારબાદ તમારે એક આંખ બંધ કરીને પ્રવૃત્તિ કરવાની છે અને કહેવાનું છે કે તે પકડવાનું ક્યારે સહેલું પડે છે। પછી આપ્યું છે અનુમાન કરો, અનુમાન કરો એટલે કે ધારો,
जो तमारा कानी जग्याए आँखो होत तो केव होत? छेने रमूजी मित्रों के तमारा कानी जग्याए जो आँखो होत तो शू थात? तमे शू करी शकता जे तमे अत्यारे नथी करी शकता? एटले के तमने एवं पूछू छे के तमे शू करी शकता होत के जे अत्यारे करी शकता नथी, ते तमारे विचारीने कहेवानू छे। तो चालो आगळ जोईए। केटलाक पक्षीओ जेवा के समडी, गरुड़, गीध वगैरे अपना करता चार गणु दूर जोई शके छे। जे वस्तुओ आपणे 2 मीटर दूरथी जोई शकीए छीए, पक्षीओ 8 मीटर दूरथी ते वस्तुओ जोई शके छे। छे ने मजानी वात मित्रो के समडी, गरुड़, गीध जेवा पक्षीओ आपणा करता 4 गणु दूर सुधी जोई शके छे। जे वस्तुओ आपणे खाली 2 मीटर सुधी दूर जोई शकीए छीए, तेओ 8 मीटर दूरथी पण जोई शके छे। શું તમે અનુમાન કરી શકો છો કે ગરુડ જમીન પર પડેલી રોટલી કેટલા અંતરથી જોઈ શકે છે? તો તમે અનુમાન કરી શકો છો કે ગરુડ જમીન પર પડેલી રોટલી કેટલા અંતરથી જોઈ શકે છે? તો વિદ્યાર્થી મિત્રો, ગરુડ પોતાના ખોરાકને 8 થી 10 મીટરની ઊંચાઈથી પણ જોઈ શકે છે। આની સિવાયના અન્ય શિકારી પક્ષીઓમાં સમડી, ગીધ વગેરે પક્ષીઓને પણ તમે ઘણીવાર જોયું હશે કે તેઓ ઊંચાઈએ ઉડતા હોય અને છતાં જમીન પર પડેલા ખોરાકને તે જોઈ શકે છે અને તેને ઝપટ મારીને તે ફરીવાર ઉડી જાય છે। આમ પક્ષીઓ આપણા કરતાં 4 ગણું વધારે જોઈ શકે છે। અહીંયા આપણે જોવાની ઇન્દ્રિય વિશે શીખીએ છીએ, તો આપણને એક પ્રશ્ન એ પણ થાય કે શું પ્રાણીઓ રંગો જુએ છે? વિદ્યાર્થી મિત્રો, પ્રાણીઓ આપણા જેટલા રંગો જોઈ શકતા નથી, એટલે કે આપણે તો બધા રંગોને ઓળખી શકીએ છીએ પણ પ્રાણીઓ આપણી જેટલા રંગો જોઈ શકતા નથી। આ ચિત્રોમાં કેટલાક પ્રાણીઓ દ્વારા વસ્તુઓ કેવી રીતે જોવાય છે તે જુઓ। અહીંયા તમને 4 અલગ અલગ ચિત્રો આપ્યા છે, તેમાં પહેલાં માણસ, પછી ચકલી, પછી કૂતરો, પછી ઉંદરનું ચિત્ર આપેલું છે। તો પહેલું ચિત્ર જોશો તો માણસ બધા જ રંગો જોઈ શકે છે, તેમજ ચકલી પણ બધા જ રંગો જોઈ શકે છે। ત્રીજા ચિત્રમાં તમે જોશો તો કૂતરો અમુક જ રંગો જોઈ શકે છે, અને ચોથું ચિત્ર તમે જોશો તો ઉંદરભાઈ ખાલી કાળો અને સફેદ રંગ જ જોઈ શકે છે। છેને જાણવા જેવું આગળ જોઈએ। એવું માનવામાં આવે છે કે જે પ્રાણીઓ દિવસ દરમિયાન જાગતા હોય તે થોડા રંગો જોઈ શકે છે, પરંતુ જે પ્રાણીઓ ફક્ત રાતે જ જાગે છે તે વસ્તુઓને માત્ર કાળા અને સફેદ રંગમાં જ જોઈ શકે છે। એટલે કે એવું માનવામાં આવે છે કે જે પ્રાણીઓ દિવસ દરમિયાન જાગતા હોય તે પ્રાણીઓ અમુક રંગો જોઈ શકે છે, પરંતુ જે પ્રાણીઓ રાત્રે જાગે છે તેઓ વસ્તુઓને માત્ર કાળા અને સફેદ રંગમાં જ જોઈ શકે છે। છે ને મજાની વાત મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને જુદા જુદા પક્ષીઓ અને પ્રાણીઓની જોવાની ઇન્દ્રિય વિશે શીખવ્યું। આની પછીના વિડીયોમાં હું તમને જુદા જુદા પ્રાણીઓની સાંભળવાની શક્તિ વિશે શીખવીશ। જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો। થેન્ક યુ।